Jungle. નમસ્કાર મિત્રો, હવામાન ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 17 સપ્ટેમ્બર 2023 આજના સાંજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાત ઉપર અત્યારે જે સિસ્ટમ સક્રિય છે, બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમ અત્યારે વેલ માર્ક લો પ્રેશર તરીકે સક્રિય છે। મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો અને ઉત્તર ગુજરાતના એવા કેટલાક વિસ્તારો છે જેમાં જળબંબાકારની સ્થિતિ સર્જાણી છે। 10 થી લઈ 12 ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકી ચૂક્યો છે। દાહોદ, પંચમહાલ, અરવલ્લી સહિતના જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે તેમાં આજે મેઘ તાંડવ જોવા મળ્યું છે। તો જોઈએ હવે આગામી સમયમાં કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કેવો વરસાદ રહેશે। સંપૂર્ણ માહિતી મેળવીશું। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો। સૌથી પહેલા મિત્રો આપણે અત્યારના સમયની લેટેસ્ટ અપડેટ જોઈએ તો અત્યારે કચ્છના પણ કેટલાક વિસ્તારો છે જેમાં પણ સિસ્ટમની અસર છે। ખાવડા, રાપર, ગાંધીધામ અને ભુજ આજુબાજુ વરસાદી માહોલ આપણને જોવા મળી શકે। તો ખાસ કરીને મોરબી આજુબાજુના કેટલાક વિસ્તારો છે, ધ્રાંગધ્રા, કુડા, સુરેન્દ્રનગર, સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, ભાવનગર, અમરેલી, ધારી, બગસરા, વિસાવદર, મહુવા, પાલીતાણા, ગારિયાધાર, તળાજા, જેસર, બગદાણા આ બધા વિસ્તારોમાં હળવા સાટારૂપી વરસાદથી અત્યારે શરૂઆત થઈ ચૂકી છે। તો ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોની આપણે વાત કરીએ જેમાં અત્યારે ભારે વરસાદની સંભાવના છે, અતિ ભારે વરસાદની શક્યતા છે। દસાડા, કડી, માણસા, મહેસાણા, મોઢેરા આજુબાજુના વિસ્તારો આપણે ગઈકાલે બતાવ્યું હતું તે રીતે આજે વરસાદ જોવા મળ્યો છે। સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, હારીજ, સાણસમા, વડનગર, મહેસાણા, મોઢેરા આજુબાજુના તમામ વિસ્તારો તેમજ સુઈગામ, થરાદ, દિયોદર, ડીસા, ભાટસણ, પાલનપુર, અંબાજી, આબુ રોડ, ખેડબ્રહ્મા, ઈડર, વડનગર, મહેસાણા, મોઢેરા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે। હવે આપણે જોઈએ મધ્ય ગુજરાતના વિસ્તારો કે જેમાં વિરમગામથી લઈ ગાંધીનગર, અમદાવાદ, મહેમદાવાદ, કપડવંજ, મહુધા આજુબાજુના વિસ્તારો તેમજ તારાપુર, ખંભાત, બોરસદ, આણંદ, ડાકોર, ગોધરા, પીપલોદ, સાંપાનેર આજુબાજુના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર તેમજ દાહોદ પંથક, કપડવંજ, બાયડ, માલપુર, કડાણા, લુણાવાડા, ચહલોદ, બાલાસિનોર, મોડાસા અને માંડલી આ બધા જે વિસ્તારો છે તેમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે। ગત 24 કલાકમાં ગુજરાતમાં મહત્તમ 12 ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડી ચૂક્યો છે। કોઈ એવા વિસ્તારો છે જેમાં 15 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં। હવે જોઈએ આજે રાત્રિની અપડેટ, જેમાં રાત્રિના 2 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્ર ઉપર સિસ્ટમની અસર વધતા પ્રમાણમાં જોવા મળશે। ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા, તળાજા, પાલીતાણા, ઉના, વેરાવળ, જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ આજુબાજુના તમામ વિસ્તારો, મોરબી અને સુરેન્દ્રનગર તેમજ કચ્છના ગાંધીધામ અને રાપર આજુબાજુના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર તેમજ ધાનેરા, અંબાજી, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારો, મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, ગોધરા, મહીસાગર, દાહોદ, પંચમહાલ આજુબાજુના વિસ્તારો, વડોદરા અને છોટાઉદેપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં પણ વરસાદની સંભાવના રાત્રે રહેલી છે। આવતીકાલે 18 તારીખમાં સવારના સમયની આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં ખાવડા, ભુજ, ગાંધીધામ અને રાપરમાં કચ્છમાં વરસાદ જોવા મળશે। તો સૌરાષ્ટ્રમાં પણ જામનગર, મોરબી, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ તેમજ પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે, જૂનાગઢ છે, અમરેલી છે, ભાવનગર, અલંગ, મહુવા, તળાજા, પાલીતાણા, વેરાવળ, ઉના, મહુવા, રાજુલા તેમજ સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારો, મોરબીના વિસ્તારો, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત તરફ જોઈએ તો સૌથી પહેલાં ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, થરાદ, ધાનેરા તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, મહીસાગર,
ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, નડિયાદ, ધોળકા, ખંભાત આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. આવતીકાલે બપોર પછીના સમય એટલે કે સાંજના 6 વાગ્યા આજુબાજુના સમયગાળા સુધીની અપડેટમાં આખા કચ્છ જિલ્લાની અંદર વરસાદી માહોલ જોવા મળશે, જેમાં ખાવડા, ગાંધીધામ, ભુજ, ભચાઉ, રાપર સહિતના વિસ્તારો, સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ આ તમામ જિલ્લાના તમામ તાલુકા, તમામ ગામડાઓની અંદર વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ એક્ટિવ રહેશે. તો ખાસ કરીને મધ્ય ગુજરાતમાં અમદાવાદ તેમજ કપડવંશ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા, આણંદ આ બધા વિસ્તારો. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાના વિસ્તારો અને અરવલ્લીના તમામ વિસ્તારો, તો આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતા છે. તો હવે સિસ્ટમ જે છે તે ઉત્તર ગુજરાત ઉપર અને રાજસ્થાન સંલગ્ન વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી શકે છે. 19 તારીખની અપડેટ જોઈએ તો 19 તારીખમાં પણ સમગ્ર કચ્છના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રના પણ તમામ જિલ્લાઓ છે કે જેની અંદર સૌથી વધારે 19 તારીખ, 20 તારીખ આમ તો 18થી 20ના સમયગાળાની અંદર વરસાદી માહોલ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પણ તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત રહેશે. હવે વાત કરીએ 20 તારીખની અંદર વહેલી સવારથી લઈ બપોરના સમયગાળા સુધી કચ્છ ઉપર ભારે અતિ ભારે વરસાદનું સંકટ તોળાયેલું છે, જેમાં જામનગર, દેવભૂમિ દ્વારકાનો પણ સમાવેશ થાય છે. સાથે સાથે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદની સંભાવના 20 તારીખમાં જોવા મળશે. ખાસ કરીને કચ્છ માટે અતિ ભારે વરસાદ, કારણ કે જે સિસ્ટમ છે તે આખી કચ્છ ઉપર સક્રિય થવાની છે, જેના કારણે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. હવે આપણે જોઈએ આગામી 10 દિવસમાં કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડી શકે. તો કચ્છમાં 7 ઇંચ સુધી વરસાદ, અમદાવાદમાં 6 ઇંચ, મહેસાણા, પાલનપુર 6 થી 9 ઇંચ. હવે દાહોદ, ગોધરા, વડોદરા પંથકમાં 4 થી 5 ઇંચ, ભાવનગરમાં 3, રાજકોટમાં 3, જૂનાગઢમાં 3 ઇંચ. એકંદરે સૌરાષ્ટ્રમાં 2 થી 3 ઇંચ, દક્ષિણ ગુજરાતમાં પણ 2 થી 3 ઇંચ વરસાદની શક્યતા છે. તો આ સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જે આટલા વિસ્તારો છે તેમાં હવે ભારે વરસાદનું એલર્ટ અત્યારે નથી. જો આગામી સમયમાં જ્યારે કચ્છ ઉપર 20 તારીખની અંદર સિસ્ટમ આવશે ત્યારે ઓછા વત્તા પ્રમાણમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી શકે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, નવા વિડીયો સાથે. જોતા રહેજો હવામાન ગુજરાત.